બસ શાંત થઈ ગયો. કાઢી નાખ્યું. પિક્ચર બાકી ये देखो तू भी जाला जय दौड़ा से नहीं जय आ रहा उठी रहा जय उठे ला तार घर बाई जाए हमारा તાર તો નાસ્તો થઈ ગયો સ્ટાર્ટર લાગશે ના મીઠું તો સ્ટાર્ટર લાગશે અંદર ચડ ખેંચેલા ખેંચ્યો કાઢી નાખ્યો કેટલા ગ્રામ કેજી માં છે 6 ફૂટ હશે ને જીવનભાઈ 6 ફૂટ હશે ને હવે ચશ્મામાં બાપ ચડી ગયું લીધો આપતા જલ્દી બાપ ચડી ગયું 5 મિનિટનું પિક્ચર થઈ જશે ये पहली बार भागा ये बात तो काढ़ी नाख्यो तीजी वारे ये गुलाम के खा दिया ये गोल गोल बन ना सब इंजेक्शन में આવી ગયું છે હવે બધા બાદશાહ થઈ ગયો તો બધા ગુસ્સે આવે અત્યારે ચાલો પિક્ચર પૂરો